હેલો ફ્રેન્ડ્સ, હવે અથાણાની સિઝન આવી ગઈ છે અને પૂરજોશમાં અથાણા બની રહ્યા છે. તો આ સિઝનમાં આપણે પણ એક નવા અથાણાનો લાવો લઈએ. તો આ અથાણું જે હું બનાવવાની છું એ અથાણું લસણ અને કેરીનું છે. એના માટે તમે કોઈ બી કેરીનો ઉપયોગ કરી શકો છો. રાજાપુરી હોય કે તોતાપુરી હોય કે કોઈ પણ દેશી આંબાની કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ અથાણું એટલું લાજવાબ બને છે, એટલું સ્વાદિષ્ટ બને છે કે લોકો તમારા વખાણ કરતાં થાકે નહીં અને તમે ખાતા ખાતા પણ ધરાવ નહીં, એવું અથાણું સ્વાદિષ્ટ હોય છે. તો એ અથાણું બનાવવા માટે અહીં મેં લીધી છે કેરી, દેશી કેરી છે મારી પાસે, અને લસણ લીધું છે. તો લસણ વધારે પણ ઉપયોગ કરી શકો છો અને તમે ઓછું ખાતા હો તો ઓછો પણ ઉપયોગ કરી શકો છો. તો લસણ અને કેરીનું કોમ્બિનેશન કરી અને આપણે એક નવું અથાણું બનાવવાના છીએ. તો એના માટે કેરીનું જે ઉપરનો ભાગ છે એને કાપી લઈશું અને કેરીને છોલી લેવાની છે. એના ઉપર જે છોતરા છે એ છોતરાને કાઢી લેવાના છે. એકદમ કડક કેરી છે. થોડી પોચી કેરી હોય એના કરતાં કડક અથવા તો ફ્રેશ કેરી લઈએ તો આપણું અથાણું સારું બને છે. તો એના જે છોતરા છે ઉપરના એ કાઢી લઈશું. એનો જે લીલાશ પડતો જે ભાગ છે એને પણ કાઢી લેવાનું છે. એટલે કે જાડી છોલ ઉતારવાની છે આપણે, પતલી છોલ નથી ઉતારવાની. તો હું 2 વાર છોલી રહી છું કેરીને, તો એના ઉપરનો જે લીલો ભાગ છે એ લીલો ભાગ નીકળી જાય. તો આવી રીતે કેરીને સરસ રીતે છોલી લેવાની છે. અહીં તમને દેખાય છે હજુ લીલો ભાગ, તો એને પણ હું કાઢી દઈશ. તો એકદમ વ્હાઈટ કેરી આપણી થઈ જાય એ પ્રમાણે એને છોલી લેવાની છે. તો બધી જ કેરીઓને હું આવી રીતે છોલી લઈશ. એકદમ સફેદ ભાગ જે છે એને આપણે રાખવાનો છે, એટલે ઉપરનો લીલો ભાગ બને એટલો કાઢી દેવાનો છે. તો મેં બધી જ કેરીઓને છોલી લીધી છે. મારી કેરી લાવ્યા 1 દિવસ થઈ ગયો છે, તો 2 કેરી થોડીક પોચી થઈ ગઈ છે, પીળાશ પડતી થઈ ગઈ છે. પણ વાંધો નથી, કારણ કે અથાણું બહુ લાંબો સમય રહેતું નથી. હવે તમે છીણીથી પણ છીણી શકો છો અને ચોપરથી પણ ચોપ કરી શકો છો. તો કેરીને આપણે છીણીથી આવી રીતે છીણી લેવાની હોય છે. છીણતી વખતે ધ્યાન રાખવાનું કે આપણી આંગળી કે કંઈ નુકસાન ન થાય એ ધ્યાન રાખી અને છીણવાની છે કેરીને. તો આવી રીતે તમે મોટી છીણી લઈ અને કેરીને છીણી શકો છો. તો આવું છીણ આપણું તૈયાર થશે. પણ હું કેરીને છીણવાની નથી, હું ચોપરની મદદથી ચોપ કરી લેવાની છું, એટલે આપણું કામ એકદમ ઝડપથી થઈ જાય. અને આપણે આ અથાણું એકદમ ઝડપથી અને તરત જ બનાવવાના છીએ અને એનો ઉપયોગ તરત જ કરવાના છીએ. એને ક્યાંય મૂકી કે ઢાંકી રાખવાનું નથી કે તડકે ચડાવવાનું પણ નથી. તો આપણું આવી રીતે કેરીને ક્રશ કરી લેવાની છે ચોપરમાં. તો બધી જ કેરી આપણે ચોપ કરી લીધી છે. સરસ રીતે કેરી ચોપ થઈ જાય એટલે આપણે લસણને પણ ચોપરમાં ચોપ કરી લેવાનું છે. લસણમાં ક્યાંય ફોતરા જેવો ભાગ દેખાતો હોય તો એને સાફ કરી લેવાનો, કાઢી દેવાનું. કોઈ ખરાબ લસણ પણ હોય તો એને પણ આપણે કાઢી લેવાનું છે. તો આ પ્રમાણે આપણી પાસે છે કેરીનું છીણ અને લસણ. લસણ માટે તમે આખી કટોરી ભરી શકો છો, પણ મેં અહીં ઓછું લસણ લીધું છે. ઓલરેડી મારી પાસે અથાણું બનાવેલું પડ્યું છે, પણ હું આ વિડીયો બનાવવા માટે જ અથાણું બનાવી રહી છું. તો તમને પણ આ અથાણું ખાવાનો લાભ મળે. તો આપણું લસણ ચોપ થઈ ગયું છે. તો આવી રીતે આપણું લસણ બધું જ ચોપ કરી લેવાનું છે. અને ક્વોન્ટિટી તમે જોઈ શકો છો કે લસણ અને કેરી વધુ પડતી કેરી છે અને ઓછું લસણ છે. તો હવે આપણે કેરીને એક વાસણમાં કાઢી લઈશું, મોટા વાસણમાં, અને એમાં નાખીશું 2 કે 3 ચમચી જેટલું મીઠું, કારણ કે આપણે ખટાશ આમાંથી દૂર કરવાની છે અને આ અથાણામાં ગોળનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. તો મેં અહીં હળદર અને મીઠું નાખી દીધું છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો આવી રીતે બધી બાજુ મીઠું પહોંચી જાય એ પ્રમાણે મિક્સ કરી અને એને ઢાંકી અને મૂકી દેવાનું છે. તમારી પાસે જે પ્રમાણે ટાઈમ હોય એ પ્રમાણે તમે ઢાંકીને રાખી શકો છો. હું અહીં કલાક સુધી જ રાખી શકીશ, વધારે નહીં. તો તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. અને હવે આપણું લસણ પણ ચોપ થઈ ગયું છે, તો એ લસણને હવે આપણે શેકી લેવાનું છે. તો એના પહેલાં મેં અહીં એક તપેલીમાં તેલ લીધું છે અને તેલનો આપણે અથાણામાં ઉપયોગ કરવાનો છે. તો એને સારી રીતે કકડાવી દેવાનું છે અને ઠંડુ પાડી દેવાનું છે. તો પહેલાં એને આપણે ગરમ કરી દીધું અને હવે લસણ લઈશું. તો લસણને આપણે સાતરી દેવાનું છે તેલમાં. અહીં મેં થોડુંક તેલ લીધું છે. હવે એ તેલમાં આપણે ચોપ કરેલું લસણ નાખી દઈશું અને આ લસણને બિલકુલ ઓછી વાર સાંતળવાનું છે. એને વધારે વાર સુધી ગેસ ઉપર રાખવાનું નથી. એનો કલર પણ બિલકુલ બદલાવો જોઈએ નહીં. એવી રીતે આપણે એને ફેરવતા જઈ અને સાંતળવાનું છે. ખાલી નવ શેકું કરવાનું છે, વધારે નહીં. તો અહીં ફેરવતા જઈ અને આપણે શેકી લઈશું સારી રીતે. તો હવે આ સમયે આપણું જ્યારે લસણ શેકાઈ રહ્યું છે ત્યારે પૂરા કિચનમાં અને પૂરા ઘરમાં સરસ મજાની એવી સ્મેલ આવવા લાગી છે. એટલે હવે આપણે આ લસણને આટલે સુધી શેકી અને ગેસને બંધ કરી દઈશું. તો એનો વ્હાઈટ કલર બિલકુલ ઓછો થયો નથી. તમે જોઈ શકો છો કે લસણને આપણે સાતળ્યું છતાં પણ એનો કલર બદલાયો નથી. તો આપણે માત્ર ખાલી 1 કે 1.5 મિનિટ જ આને શેકવાનું છે. તો હવે એને આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને એને ઠંડુ પડવા દઈશું. તો આપણું લસણ જરા પણ ડાઘ પડ્યો નથી એ પ્રમાણે શેકી લેવાનું છે. હવે આપણે જે મીઠું અને હળદર નાખીને કેરીને ઢાંકીને મૂકી હતી એને ખોલીને જોઈ લઈએ. હજુ એમાં કંઈ પાણી વધારે વળ્યું નથી. જો તમે ઓવરનાઇટ સુધી રાખો તો એમાં પાણી સારું એવું છૂટું પડી જાય છે. પણ આપણે તરત જ બનાવવું છે તો મેં અહીં મુઠ્ઠી ફાડી અને એને જે ખટાશનો ભાગ છે એને કાઢી દીધો છે. બિલકુલ અંદરથી કેરીનો કોરો કોરો ભાગ નીકળી ગયો છે, એમાંથી પાણી નીકળી ગયું છે. તમે જોઈ શકો છો કે મેં આટલું પાણી એમાંથી કાઢ્યું છે. હવે આ પાણીને આપણે ફેંકતા નથી પણ એનો એક ઉપયોગ કરીએ છીએ. તો મેં અહીં એક લોટો લીધો છે અને એ લોટાને આપણે આ ખટાશવાળા પાણીમાં વગર હાથ ઘસ્યા વગર આપણે એને ઉજળો કરી દઈશું. તો તમે આવી રીતે ઘરના પૂજાના કોઈ પણ વાસણ હોય તો આ પાણીથી સાફ કરી શકો છો અને આ પાણીને બોટલમાં ભરીને પણ સ્ટોર કરી શકો છો. તો એનો તમે થોડા દિવસ ઉપયોગ કરી શકો છો. તો આને હમણાં બાજુ પર મૂકી દઈએ અને આપણે કેરીને લઈ લઈએ. તો આ કેરીનું જે છીણ છે એ છીણ આટલું છે અને એમાંથી કચરો નીકળ્યો છે 500 ગ્રામ જેટલો, ગોટલા અને છોતરા. તો આપણું 500 ગ્રામ જેટલું આ છીણ હશે. તો હવે એમાં આપણે ઉમેરીશું જે સાતળીને મૂક્યું હતું એ લસણ. એ પણ હવે ઠંડુ થઈ ગયું છે. તો એને ઉમેરી દઈશું. એને સારી રીતે મિક્સ કરી લઈશું. લસણ તમે વધારે નાખો ને એમ ટેસ્ટ સરસ આવે છે. અને હવે અચાર મસાલો નાખીશું. અહીં મારી પાસે છે રામદેવનો અચાર મસાલો અને 200 ગ્રામ જેટલો આ અચાર મસાલાનું પેકેટ છે. એમાંથી મેં 100 ગ્રામ જેટલો અચાર મસાલો લીધો છે. એને આપણે આ મિશ્રણમાં નાખી દઈશું. અને કલર માટે અહીં મેં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. તો હું અત્યારે 1 ચમચી જેટલું મરચું નાખી રહ્યું છું, કારણ કે અચાર મસાલામાં પણ તીખાશ હોય છે. એટલે એને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. જો કલર ઓછો લાગે તો મરચું થોડું નાખી શકીએ છીએ. તો આપણું મિશ્રણ એકદમ મિક્સ થઈ ગયું છે. હજુ થોડો કલર એનો ઓછો લાગે છે તો 1 ચમચી જેટલું આપણે મરચું એમાં ઉમેરી દઈશું. એને પણ હવે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે કકડાવીને તેલ રાખ્યું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મેં હાથેથી તપેલીને પકડી છે એટલે એ ઠંડુ છે. તો થોડું થોડું તેલ ઉમેરતા જઈ અને મિશ્રણને મિક્સ કરી લેવાનું છે.
જે પ્રમાણે તમારે તેલનો ઉપયોગ કરવો હોય એ પ્રમાણે તમે તેલનો ઉપયોગ કરી શકો છો અને જે પણ ક્વોલિટીનું તેલ તમે વાપરતા હોય ઘરમાં એનો ઉપયોગ કરી શકો છો. મેં અહીં સોયાબીન તેલનો ઉપયોગ કર્યો છે. કેટલાક લોકો સરસિયાનો પણ ઉપયોગ કરતા હોય છે. તો હવે થોડું થોડું તેલ ઉમેરી અને મેં મિશ્રણને મિક્સ કરી લીધું છે. તો તમે પણ આવી રીતે બનાવજો. અથાણું એકદમ સ્વાદિષ્ટ અથાણું બને છે. ગેરંટી સાથે હું કહું છું કે જો તમે બનાવશો તો તમને પણ આ પ્રિય થઈ જશે અને તમે દર વર્ષે આ અથાણું બનાવશો. તો અહીં તેલ હું થોડું થોડું રેડું છું, કારણ કે વધારે તેલનો ઉપયોગ ઘરમાં મારે થતો નથી. ઓછું ખવાય છે તેલ, એટલા માટે હું ઓછું જ યુઝ કરું છું. તમે વધારે પણ કરી શકો છો, કારણ કે અથાણું સાચવવું હોય તો આપણે તેલનો વધારે ઉપયોગ કરવો પડે છે. પણ હું આ અથાણું છે એ ફ્રીજમાં મૂકવાનું છે, એટલા માટે તેલ હું માપનું જ રેડું છું. અહીં અથાણું તૈયાર થઈ ગયું છે. ઓલરેડી મારી પાસે એક જાર ભરીને પડ્યું છે અથાણું. મેં 2 જાર ભરીને બનાવ્યું હતું 2 કિલો કેરીનું. તો 1 કિલો કેરી ખવાઈ ગઈ છે અને આટલું બચ્યું છે. તો એને આપણે એકવાર હલાવી અને મૂકી દઈશું. અને બીજી જે જાર ખાલી થઈ છે એ જારમાં આપણે આ અથાણું ભરી લઈશું. તો મેં આમાં અથાણું ભરેલું હતું, એને મેં થોડું બચેલું હતું બીજી બરણીમાં કાઢી લીધું છે અને આને ભરી લીધું છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આ અથાણું સાચવવા માટે તમે આના ઉપર ફોઇલ પેપર પણ ફિટ કરી અને ફ્રીજમાં મૂકી શકો છો. તો જરાય બહારની હવા એને આવશે નહીં અને તમારું અથાણું સારી રીતે સચવાશે. તો આ અથાણું ખાવામાં એટલું લાજવાબ હોય છે અને એનો ટેસ્ટ તો હું તમને કરાવી શકતી નથી, પણ એ તમારે બનાવીને જ એનો ટેસ્ટ કરવો પડશે. અથાણું જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું સરસ મજાનું અથાણું આપણું તૈયાર છે. લસણ અને કેરીનું અથાણું, અને સૌથી બેસ્ટ અથાણું છે. આ અથાણાની રેસીપી મને મારા ભાઈ દ્વારા મળી અને મેં તમારી સાથે શેર કરી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ પણ કરજો તમે કેવું અથાણું બનાવો છો. મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.